सब्सक्राइब करो आ चैनल ने। राधा क्या जाए छे? किशन ना मोटा भाई पर कोई हमलो कर्यो छे ने, એટલે હોસ્પિટલ જાઉં છું। ખબરદાર, જો એક પણ ડગલું આગળ વધી છે તો। અને જો એ નથી સમજાતું કે રઘુ તારો એવો કયો સગો થાય છે કે તું એની ખબર લેવા નીકળી પડી છું। આજે તમે પૂછ્યું છે ને તો તમને કહી દઉં છું પપ્પા કે હું કિશનને બહુ પ્રેમ કરું છું અને એની સાથે લગ્ન કરવા માંગુ છું અને એ નાતે રઘુભાઈ મારા જેઠ થાય છે। તારા લગ્ન કોની સાથે કરવા એ મારે વિચારવાનું છે, તારે નહીં। હું પણ જોઉં છું કે તું ઘરની બહાર પગ કેવી રીતે મૂકે છે। ચાલ રઘુભાઈ। મોટા ભાઈ શું થયું મારા મોટા ભાઈ ને? કિશન, હે મારા ભાઈ, ભાઈ આવ, મોટા ભાઈ, હે કિશન, હે કિશન, મોટા ભાઈ, એક વાત કહું મોટા ભાઈ, કે તમને કંઈક થઈ જાત તો કોઈને શું ફરક પડવાનો હતો? એવું ના બોલો મોટા ભાઈ, તમે તો ગરીબોને બહુ મદદ કરી છે, ગરીબોના બેલી છો તમે, તેમ છતાં કોણ જાણે લોકો તમને ગુંડા માને છે। કોઈએ સાચું જ કીધું છે કિશન, કે ખરાબ કામની પાછળ હંમેશા સારા કામો છુપાઈ જતા હોય છે, બધા જ। પણ મને કોઈ ફરક નથી પડતો, હું તો જે છું તે છું। મોટા ભાઈ બહુ થયું હવે, બંધ કરો આ લોયાળી રમત, છોડી દો આ ભાઈગીરી અને મારામારી। હવે એ શક્ય જ નથી કિશન, મારા અસ્તિત્વ માટે આ બધું જરૂરી છે। આ અંધારી દુનિયા છોડીને ઘેર પાછા આવી જાઓ ભાઈ, મા તમને અપનાવી લેશે, જરૂર અપનાવી લેશે। રડ નહીં, માનો ખ્યાલ રાખજે। તું શું કામ આવી છે પાછા અહીંયા? હજી કઈ સંભળાવવાનું બાકી રહી ગયું છે કે શું? તારી ખબર પૂછવા આવી છું, તારી હાલત પૂછવા પણ ના આવી શકું? અમારા જેવા બદનામ માણસોની હાલત પૂછીને તને શું મળશે? હું રઘુભાઈને મળવા નથી આવી, રાઘવને મળવા આવી છું। મારી માટે તો શારદા કાકીનો રાઘવ જ છે। તારા માટે મંદિરેથી માનો પ્રસાદ લાવી છું। કઈ માનો પ્રસાદ છે? રાઘવની માનો। રાઘવની માં દરરોજ ઉઘાડા પગે એના દીકરાને સાજો કરી દેવાની પ્રાર્થના કરવા માટે મંદિરે જાય છે અને પ્રસાદ ચઢાવે છે, પણ એમાં રઘુભાઈને શું? ભગવાને એને કે હૈયું આપ્યું છે, એને તો હૈયાની જગ્યાએ પથ્થરો આપે છે, પથ્થરો। રાઘવને કહેજો એનું ઘર, એનો ભાઈ, એની માં, એને એને ચાહનારા ઘણા બધા લોકો એની રાહ જોઈને બેઠા છે અને મને વિશ્વાસ છે કે રઘુભાઈ મારા, એટલે કે અમારા રાઘવને ઘેર પાછો જરૂર આવવા દેશે।
પપુભાઈ પેલા ઘણા માણસો આપણને શોધી રહ્યા છે, બહુ ગુસ્સામાં છે. એમ? હા. પીઠ પાછળ ઘા. મરદની નિશાની ના કહેવાય પપ્પુ. એક વાત કહું ભાઈ, તમને તમને નથી લાગતું કે શું તમને નથી લાગતું કે તમારે હવે પરણી જવું જોઈએ? શું બોલ્યો તું? હું નહીં ભાઈ, આ તો બજરંગ બજરંગ કહેતો હતો. એ ના ભાઈ ના, આ બધું તો અંગત જ કહેતો હતો, ખોટું બોલી રહ્યો છે. મેં નથી કીધું ના. આ તો બજરંગ ઘરે રાજ હતો. હે બજરંગ, શું બોલ્યો તું? ભાઈ હું નહીં, આ અંગત અંગતે આવું કીધું તું. પણ ભાઈ અંગતની વાત ખોટી પણ નથી હો. તમારે હવે કોઈ સારી છોકરી જોઈને પરણી તો જવું જોઈએ હો. અરે પણ મને પસંદ કરે એવી કોઈ છોકરી તો ભાઈ ચિંતા ના કરો, આજે કોઈ ભાષણ આપવા નથી આવી. હું તો બસ એટલું જ કહેવા આવી હતી કે આખા શહેરના લોકોની મદદ કરો છો, તો થોડી ઘણી મદદ તમારા નાના ભાઈ કિશનની પણ કરશો તો કંઈ ખાટું મોડું નહીં થઈ જાય. કિશન? શું થયું છે કિશનને? કિશન શહેરના વકીલ ચૌધરીની દીકરી રાધા સાથે પ્રેમ કરે છે, પણ એ વકીલ કાંટાની જેમ આ બે ફૂલોને મળવાથી રોકી રહ્યો છે. જો જીવનમાં કોઈને પ્રેમ કર્યો હોય તો આ બંને પ્રેમીઓને જરૂર મળાવજો. બસ આટલું જ કહેવા આવી હતી. જઉં છું. વકીલ ચૌધરી. હું કિશન, રાધાને મળવા આવ્યો છું. કિશન? અચ્છા, એટલે તું જ કિશન? તારી આટલી હિંમત કે તું મારી દીકરીને મળવા મારા ઘર સુધી આવી ગયો? બેસીને વાત કરીએ. બેસો બેસો, તમારું જ ઘર છે, બેસો ને. ચાલો.
મને એક વસ્તુની સમજ નથી પડતી કે તમે શું લેવા અહીં આવ્યા છો. વકીલ સાહેબ, અમારો ભાઈ કિશન, મારો નાનો ભાઈ રઘુભાઈનો ભાઈ, એ તમારી દીકરી રાધાને ખૂબ પ્રેમ કરે છે. રાધા પણ એને પ્રેમ કરે છે. બંને ખૂબ ખુશ છે એકબીજાની સાથે. એ બંનેના લગ્ન ગોઠવી દઈએ તો આપણું એક કામ પતે. શું કહો છો તમે? જો રઘુભાઈ, બેસો બેસો, શાંતિથી. એક વાત હું તમને સ્પષ્ટ રીતે કહી દઉં છું કે રાધાના આ લગ્ન મંજૂર નથી. બોલાવો રાધાને. જો એ મારી સાથે લગ્ન કરવાની ના પાડે તો હું પાછો જતો રહીશ. હા, પાછા જતા રહીશો, જતા રહીશો. બસ કિશન, કેમ વકીલ સાહેબ, તમે તો કઈ જુદી જ વાત કરતા હતા ને. કિશન, તારી રાધાને આપણા ઘરની વહુને લઈને નીકળ ભાઈ, નીકળ. અરે બેટા, મને મૂકી નામ ક્યાં જાય છે? મને બેટા ના કહેશો? તમે મારા બાપ કેવડાવવાના લાયક નથી રહ્યા. ચાલ કિશન. નમસ્તે બે ભાઈ. માં, હું રાધાને હંમેશને માટે આપણા ઘેર લઈ આવ્યો છું. હા પણ માં, માં મને અપનાવી લો માં. હું એ નરકમાં કિશન વગર એક ઘડી પણ નહીં જીવી શકું માં. માં, હું ત્યાં પાછી જઈશ તો મારા પપ્પા મને વિક્કી સાથે પરણાવી દેશે. હું કિશન વગર નહીં જીવી શકું માં. હું કિશન વગર નહીં જીવી શકું. નહીં બેટા, નહીં. આશુ, મરવાની વાતો નહીં કરવાની બેટા. તે તો મારા કિશનારે જીવવા મરવાના કોલ લીધા છે ને, લીધા છે ને. તો પછી કેમ મરવાની વાતો કરે છે? જો બેટા, મારું તમને વચન છે, તમને બંને છોકરાઓને જેમ બને એમ જલ્દી ઉપરણાવી દઈશ. અને તમારા ઘડિયા લગ્ન લેવડાવી દઈશ. આ વચન છે મારું તમને. તને ખબર છે બેટા, બરાબર 900 વર્ષ પહેલા પાટણની ધરતી પર વીર મેઘમાયાએ સમાજ ખાતર પોતાના દેહનું બલિદાન આપ્યું. એ જ વીર મેઘમાયાના મંદિરે હું તમારા લગ્ન કરાવીશ. હવે તો રાજી ને? રઘુભાઈ જેટલી નફરત કરે છે ને, એનાથી પણ વધુ પ્રેમ એ રાઘવ ને કરે છે. મારે મારી મા પાસે જવું છે. હા ભાઈ, મારે મારી મા પાસે જવું છે. રઘુભાઈ, મારી મા પાસે. અને પછી રામચંદ્રજી એ કીધું કે સીતે, પશ્ચાતાપ જેવું કોઈ ઝરણું નથી. અને સીતાજી એવું બોલ્યા. વાહ ભાઈ વાહ, રાધાને ઘરે શું લઈ આવ્યા? અમને તો જાણે ભૂલી જ ગયા સાહેબ. રાધા નહીં બેટા, સીતા. માં, જાનકીને કહી દે એને ઘેર જતી રહે. કેમ એવું બોલાય? અને જાનકી, તું શું કામ એની મશ્કરી કરે છે? કાકી, મજા આવે છે. મજા આવે છે એમ ઉભી રહે તારી તો. દાદા, કિશનને કહી દે હા, નહીં તો. માં જો ને મારી સામે. એ માં,
માં જોને આજે તારો રાઘવ આવ્યો છે, રાઘવ તારી પાસે, જીવરામ માસ્તર નો દીકરો રાઘવ માં. રાઘવ કે રઘુભાઈ? તારો રાઘવ માં. એ રઘુભાઈ ને તો પાછળ છોડીને આવ્યો છું. તે દિવસે તે મને ભાગવાનું કહ્યું ને, તો તારા વેણ સાંભળીને હું ભાગ્યો. તારો રાઘવ મુઠ્ઠીઓ ભીસીને ભાગ્યો માં, ભાગ્યો ને ભાગતા ભાગતા ક્યારે તારા મમતાના પાલવથી દૂર નીકળી ગયો ખબર જ ના પડી. માં ભાગતો રહ્યો, ભાગતો રહ્યો, અને અચાનક રોકાયો તો જોયું તો હું માં શહેરમાં હતો. માં શહેરમાં? અને માં આ શહેર એટલે તો જંગલ છે માં, માણસોના શરીરમાં વસતા જાનવરોથી ઉભરાતું જંગલ. અહીંયા તો માત્ર જંગલ રાજ જ ચાલે માં. મોટો નાનાને મારે, નાનો એનાથી નાનાને, નાનો એનાથી નાનાને ટકવા માટે આ કરવું પડે માં. જે મેં કર્યું શું કરું માં બીજું? તારો રાઘવ માવતર વગરનો રાઘવ બીજું શું કરે માં? બસ એ જ કર્યું, જીવવા માટે મારતો રહ્યો, મારતો રહ્યો, મારતો રહ્યો. અને કરવામાં ને કરવામાં અંધારી ગલીઓમાં લોકોની નજરમાં ક્યારે રઘુભાઈ થઈ ગયો તેનો ખ્યાલ જ ના આવ્યો માં, ક્યારે ખ્યાલ જ ના આવ્યો. પણ માં હંમેશા ક્યાંક અંદર તારા પાલવને જંગતો તો માં હંમેશા. તે દિવસે રસ્તાની વચ્ચે મેં તને જોઈ અને તારી પાછળ ખેંચાઈને તારી પાછળ અહીંયા સુધી આવી ગયો માં. હે માં, મને અડધુત ના કરને માં, મને અપનાવી લેને માં. હું તારી સાથે તારો રાઘો બનીને જીવવા માંગુ છું માં. હું સુધરી જઈશ માં, હું સુધરી જઈશ માં. મને મને હરદત ન કર માં, તારી સેવા કરવા માંગુ છું. હું તારા વગર અને કિશન વગર જીવી શકું એમ જ નથી માં. હું સુધરી જઈશ માં, હું સુધરી જઈશ ને માં. બાબડે અપનાવી લેને માં, બાબડે અપનાવી લેને માં. હે બેટા, તારે રડવાનું નહીં બેટા, મા તારા વગર તું તો મારો સાવજ છે બેટા. નહીં બેટા, નહીં. આ રગલાનું હું કરવું? નાના ચાલી ની કરોડો ની જમીન મારે હડપ કરવાની હતી ને મારો બેટો ત્યાં આવીને રહેવા ગુડાણો? પપ્પા, વકીલ અંકલ આવી ગયા. હે પપ્પા, મારા અને રાધાના લગ્ન ની વાત કરો ને. હરામખોર, અહીંયા કરોડો નું ઉઠમણું થવા બેઠું છે ને તને તારા લગ્ન ની વાત હુજે છે? આરસી, રઘુ એના ભાઈ કિશન સાથે આવીને રાધાને લઈ પણ ગયો. શું કહ્યું? મારી રાધાને કિશન લઈ ગયો? હવે હું એને નહીં છોડું. હું તને નહીં છોડું. અરે આમ ને આમ જો કરતો રહ્યો ને તો એલી રાધાય તારા હાથમાંથી જશે અને કરોડો રૂપિયા મારા હાથમાંથી જશે. ભગવાન, મારે કઈક વિચારવું પડશે. આવું હોય થાય, પણ આ બાયડો નો બદલાયો. ચિંતા ના કરો સાહેબ, તમારા કરોડો તમારા જ રહેશે. હે? અને વિક્કીની રાધા એની બહાવમાં જ રહેશે. લે ભાઈ પપ્પુ, હવે તારી પોટલીએ શું વિચાર્યું એ કહીશ. હા, રઘુને ખતમ કરવો હોય તો પહેલા એના સાથીદારોને ખતમ કરવા પડશે. એટલે જલ્દી પગ ઉપર. એ કિશનભાઈ અને રાધાના લગનમાં જો મોડા પડશું ને તો રઘુભાઈ આપણી તું સમજ યાર. અરે યાર, આટલી તો ઉતાવળ કરું છું, તું રિક્ષા રોક ને. એક તો આજે એક રિક્ષા નથી મળતી. એ રિક્ષા ના ઉભી રહી. અરે અરે હવે તું જ જલ્દી નથી કરતો, જલ્દી ચાલ. અરે અરે રિક્ષા. અરે કાકા, કાકા મને માફ કરજો કાકા, તમને વાગ્યું તો નથી ને? Oh!
પપ્પુની પોટલી ફોડવા નીકળ્યા હતા હે આ બંનેની લાશોનું પોટલું બનાવીને લઈ લો ઓલા રઘુ કને એના ભાઈના લગ્નની ભેટ બજરંગને અંગત હજુ સુધી કેમ ના આવ્યા અત્યાર સુધી તો આવી જવા જોઈતા હતા તારો બાપ રગલા તું પોતે તું તો જોઈ શુરાજ તૂટી પડાય ને ઉપર Yeah.
તને માફી મળે રઘુ, મને મને માફ કરી દો, મને માફ કરી દો, મને માફ કરી દો ભાઈ. તને માફી ના પાય રણા, તને માફી ના પાય. નરાધમ, તારા પાપનો ખડો ભરાઈ ગયો છે. અરે પાપી માફી તો ત્યારે માંગવાની હતી. તો મારો રાઘવ રઘુ ભાઈ તો ના બન્યો હોત. અરે તારા પાપે મારી સેતીનું સિંદૂર ભૂસાઈ ગયું. કેવી રીતે માફ કરું તને પાપ? માફી તો નહીં અજરાણા, મરવું તો નહીં બેટા. ઇન્સ્પેક્ટર, પકડી લો ગુનેગારને. રાવણ ને મારવા વાળા મરી ગયા. એને જીવવાનો કોઈ હક નતો માં,
એને જીવવાનો માફ કરી દેજો માં. માને સાચો છે. માને સાચો છે. અને હું પાછો આવીશ. હું રાહ જોઈશ. રાઘવે સ્વ બચાવ અને લોકહિત માટે કાયદો હાથમાં લીધો હોવાથી કાનૂન રાઘવને ટૂંકી સજા આપીને છોડી મૂકે છે. આપણે સૌ સત્યના માર્ગે ચાલનારા આપણા ગામના જીવરામ માસ્તરને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છીએ. આજે તેમનો પરિવાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આજે હું જીવરામ માસ્તરના મોટા દીકરા રાઘવને બે શબ્દ કહેવા માટે આમંત્રણ આપું છું. નમસ્તે. શું બોલું? આજે તમને લોકોને એ જ શીખ આપીશ જે વર્ષો પહેલા મારા બાપુજી જે માસ્તર હતા એમણે મને અને મારી સાથે ભણતા દરેક બાળકોને દરેક વિદ્યાર્થીને આપી હતી. જીવન મુશ્કેલ છે. જીવનના માર્ગમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, ગમે તેટલી અડચણો આવે, પણ માણસે હંમેશા સત્યના માર્ગે જ ચાલવું જોઈએ. કારણ કે સત્ય જ વિજય છે. સત્ય ક્યારે કોઈની સામે હારતું નથી. અને એટલે જ માણસે જીવનમાં હંમેશા સત્યની સામે ડગવું નહીં અને અસત્યની સામે ડરવું નહીં. ક્યારે નહીં, ક્યારે નહીં.